ઇન્ક્વાયરી એઝ નેચર, સ્વભાવગત પૂછપરછ, સિકિંગ ઇન્ફોર્મેશન, માહિતી મેળવવી. ઉપયોગ: આ ફંક્શન વ્યવહારિક જીવનમાં આપણે ઘણા પ્રશ્નાર્થ શબ્દો જેવા કે હુ, વોટ, વેર, વેન, હુમ, હુઝ, વાય, હાઉનો ઉપયોગ કરી વાક્યો બનાવીએ છીએ. એક્ઝામ્પલ: હાઉ મચ વોટર ડુ યુ ડ્રિંક? ડુ યુ લાઇક ધીસ બુક? વોટ શુડ યુ ડુ ટુ અરેન્જ આઇટમ્સ? કાન્ટ યુ ડુ this sum? How many sentences can you write in English?